आज है गुजराती विषय पार्ट छ भीखू एनु आपणे कार्टून स्वरूपे जे आखो पाठ छे तमने सचित्र ए पण आपणे विडियो मूक्यो तेनो अभ्यास अने स्वाध्यायनो विडियो पण आपणे मूक्यो छे ए पण तमे जोई लीधो हशे। हवे आपणे साथे साथे जे आपणी टेस्ट लेवानी छे 26 सप्टेम्बर थी 30 सप्टेम्बर सुधीमां एनी वात पण आपणे कीधेली छे। हवे फरी वखत आपणे पुनरावर्तन करी लईए तो गुजराती पाठ छ भीखू एनो आपणे लेखक परिचय तो आ पाठना लेखक छे अहीं जे तमने फोटोग्राफ्स देखाय छे चित्रमां गौरी शंकर गोवर्धन राम जोशी के जेमने धूमकेतुनुं उपनाम मळेलुं छे। गौरी शंकर गोवर्धन राम जोशी एटले के आ पाठना लेखक जेमनो जन्म 1892 थयेलो अने मृत्यु 1965 थयो। धूमकेतुनो जन्म गोंडल पासेना वीरपुर गाममां थयो हतो। ગુજરાતી સાહિત્યમાં ટૂંકી વાર્તાના ક્ષેત્રે ધૂમકેતુનું પ્રદાન વિશેષ જાણીતું છે। તો વીરપુર ગામમાં થયો તો ગોંડલ પાસેનો એમનો જન્મ અને ગુજરાતી સાહિત્યમાં ટૂંકી વાર્તાઓ ખૂબ મોટા પ્રમાણમાં લખેલી છે। એમણે 20 જેટલા વાર્તા સંગ્રહો જો તણખા મંડળના 4 ભાગ ઉપરાંત 20 જેટલા વાર્તા સંગ્રહો આપ્યા છે। તો એક વાર્તા સંગ્રહ હોય તો એમાં 500 થી 1000 વાર્તા હોય એટલું જાડું પુસ્તક હોય એવા એમણે 20 વાર્તા સંગ્રહ લખ્યા। એમાંની જે મુખ્ય વાર્તાઓ હતી એના અહીં નામ આપ્યા છે, હું વાંચું છું। પોસ્ટ ઓફિસ, ભૈયા દાદા, રજપૂતાણી, એક ટૂંકી મુસાફરી, જીવનનું પ્રભાત, પૃથ્વી અને સ્વર્ગ, હૃદય પલટો, આત્માના આંસુ વગેરે તેમની પ્રખ્યાત ટૂંકી વાર્તાઓ છે। આ બધી ટૂંકી વાર્તાઓ એમની પ્રખ્યાત છે એટલે કે લોકોએ મોટા પ્રમાણમાં વાંચી અને પસંદ કરી છે। હવે આ પાઠમાં શું કહેવા માગે છે લેખક, તો ભીખું ભીખ માગીને પોતાનું તેમજ પોતાના કુટુંબનું ભરણ પોષણ કરનાર નાનકડો છોકરો છે। ભીખું છે એક ભિખારી છે અને ભીખ માગીને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરે છે, તે પાત્રનું આલેખન હૃદય સ્પર્શી બન્યું છે। આપણા હૃદયને આ એક એમ જેને કહીએ કે ભીંજવી નાખે એવી વાર્તા છે। વેચીને ખાવું, પોતે વેઠીને પણ મા ભાઈ ભાંડુનો વિશેષ ખ્યાલ રાખવો તેવું વલણ તેનામાં સહજ રીતે લાગણીના સ્વરૂપે વહેતું જોવા મળે છે। પોતે જે કાંઈ મળે એ વેચીને ખાય છે, દુઃખ વેઠીને પણ મા અને ભાઈઓનો ખ્યાલ રાખે છે એવી લાગણી એનામાં જોવા મળે છે। ભીખુએ જલેબી પણ ખાધી નહોતી કે દાળિયા પણ ખાધા નહોતા, પરંતુ ભાઈ ભાંડુને ખાવા મળે એ હેતુથી મા પાસે અસત્ય બોલે છે કે પોતે ધરાઈને ખાધું છે। પોતે છે એને જલેબી ખાવાની ખૂબ ઈચ્છા થઈ હોય છે પણ એને કોઈ જલેબી લઈ દેતું નથી। એવી જ રીતે દાળિયા જ્યારે ખરીદે છે ત્યારે એની મુઠ્ઠી પોતાના મોં સુધી વહી જાય છે પણ એ ખાતો નથી કે મા હું દાળિયા ખાઈ જઈશ તો મારી મા અને ભાઈઓ શું ખાશે, એ વિચારે પોતે ખાતો નથી। છતાંય જ્યારે પોતાની મા પાસે પહોંચે છે ત્યારે એ ખોટું બોલે છે કે મેં તો ધરાઈને જલેબી અને ગાંઠિયા અરે દાળિયા ખાધા છે, એવું પોતે ખોટું બોલે છે। પોતાના ભાઈ ભાંડુ ખાઈ શકે, પોતાની માતા ખાઈ શકે એ માટે ખોટું બોલે છે। ભીખુના અંતરની આ અમીરાત એટલે કે આમ તો બિચારો ગરીબ છે પણ હૃદયથી અમીર છે। એના દિલની લાગણી એના વર્તનમાં જે રીતે પ્રતિબિંબિત થતી લેખકે બતાવી તે સમગ્ર ઘટના સરસ આલેખન પામી છે। એટલે કે જે વર્તનમાં આપણે ભીખુની લાગણી જોઈ શકીએ છીએ આ પાઠમાં એ ખૂબ સરસ રીતે લખવામાં આવેલી છે। આપણને પૂછે કે ભાઈ આ વાર્તાનો પ્રકાર, તો સંવેદન કથા આ વાર્તાનો પ્રકાર છે। અહીં આટલે સુધી આપણે વિડીયો રાખીએ, વધુ